गुड मॉर्निंग इंडिया के मित्रों, गुड मॉर्निंग गणित प्रकरण नंबर एक संख्या पद्धति जिसमें आपने उदाहरण को दे रहा था। हमें स्वाध्याय का दाखला संख्या 1.3 लोकेशन नंबर 1 जिसमें रकम अपने आप ही छे नीचे एक संख्या हो गया नीचे अलग अलग गणित का दाखला से बड़ा पड़े साइड नेम पर नोटबुक में रख जो अलावा तो नीचे की संख्या हो गया दशांश स्वरूप मालक हो दशांश स्वरूप दशांश स्वरूप स्वरूप અને તે કેવા પ્રકારની દશાંશ અભિવ્યક્તિ છે તે જણાવો તો પેલા આપણી ખબર હોય કે કેટલા પ્રકારની દશાંશ અભિવ્યક્તિ આવે તો આપણે એ પણ શીખી ગયા દસમા પાઠમાં બે જણ કરી સાત દશાંશ અભિવ્યક્તિ સાત એટલે શું તો કે સાત ની અંદર પોઈન્ટ થી કોઈ પણ સંખ્યા લખીએ એ કોઈ પણ હોય એનો અંત આવી જતો મતલબ કે એ આગળ વધતી ન હોય તે એક સાખો છે બરાબર છે એટલે સાત કે संख्या ને આપણે આવી રીતે લખવાનું એની પર 12 કે જે સંખ્યા લખી એની પર 12 કે છે તો એને અનંત આવો કે અનંત સુધી એની સંખ્યા જાજા કરે છે એનો અંત આવતો નથી બીજી એક અનંત અનાવો અનંત અનાવો એટલે કે સંખ્યા પોઈન્ટ છે એક પણ આવો રિપીટ નો કરો એક પણ આવો રિપીટ તો હોય નહીં આ ત્રણ પ્રકારની દશાંશ અમે છત્રીસ દશાંશ સ્વરૂપમાં ફરી ગયો તો પેલા પછી આન્સર થઈ ગયો દશાંશ સ્વરૂપ મળી આ સ્વરૂપ કેવા પ્રકારનું છે તો જોઈએ છે કે 0.36 આગળ અનંત સુધી આ સંખ્યા છે અથવા તો એક નંબર પર વારંવાર રિપીટ થતો નથી એટલે કે ફિક્સ આંકડો થઈ ગયો એટલે કહી શકીએ કે માટે આપેલ દશાંશ સ્વરૂપ તો આપેલ દશાંશ અભિવ્યક્તિ હજી 10 છે એને 11 વડે ભાગી શકાય છે નહીં એટલા માટે એક
प्रापोमोशन ही अध्याय दवा लोअर मोस्ट भगवान क्या है अगर के लिए आपने एक जो आशीर्वाद में एक तो यहां से कुछ पॉइंट नंबर 10 की है पॉइंट नंबर 100 के अंदर मतलब के एक तो पांच एक में तो मतलब पांच एक में तो ना तो स्थानीय शुरू में 10 10 ना पांच आ रहा है शून्य के लिए अगर ले लीजिए तो अगर शुरू में पांच 10 नवा अगेन तो मास में तो आ पांच एक में मतलब के अन्य स्थिति हमारे ऊपर रिपीट किया जा रहा है संदर्भ में तरह शुरू थाई सोनिया एक ने एक स्थिति हमारे ऊपर रिपीट किया तरह से स्ट्रेट हम सेम मार चाहिए एक को एक को ऑलरेडी शुरुआत में पकड़ ली थी एक अति અને જે જોવાનો છે જો 0.0909 પછી આગળ ડાબો તો 09 નાનો અંક આવતો નથી કે ડાબો પૂરો થતો નથી ચાલ્યા જ કરે છે મતલબ કે આ જે દિશાની સૂચિ મેળ ક્યાં સુધી પહોંચે અહીંયા ગયો પછી કે ભાઈ એની એક ની અગિયાર વળી થાતી હતી જે જોવા મેળ ગઈ તે આ સુધી 0.09 આવું બધું સુધી ચાલ્યા જ કરે છે માટે બીજી રીતે આવી રીતે લખી શકીએ કયો અંક વારંવાર રિપીટ થાય છે એ 0 અને 9 આ બે અંક રિપીટ થતા હોવા તો તેની પર આપણે 12 ની નિશાની કરી દઈશું એટલે આનો આકૃતિ આપણે આનું જોઈએ તો કે ફરાઈ જો વળે તો આ રીતે લખી શકાય આનો અંક વારંવાર રિપીટ થયા કરે છે એટલા માટે આપણે લખીશું કે માટે આપેલ દશાંશ વિભક્તિ આપેલ દશાંશ અભિવ્યક્તિ क्या समझने से एक नए काम बार-बार रिपीट किया करे से माते अनंत से क्या अनंत सुधी अच्छा जा करे से ने जो आउट हो से मतलब कि एक नए काम बार-बार रिपीट किया करे से माते ऐसा सुधी होती है अनंत आउ छे और अनंत आउ छे आप ये प्रश्न का पूर्ण आंसर हमें जो है प्रश्न का थ्री प्रश्न नंबर 3 आंसर चेक करवाना है हमें आगे दिशा में सभी व्यक्ति की क्रिया से होती है लगा हुआ है कि इसे 4.10 हमें यहां पे और पहला आपने आ व्यवस्थित स्वरूप में लिखो कुछ मतलब से व्यवस्थित स्वरूप के अंदर कुछ मिश्र अपूर्णांक से आपने अपूर्णांक में लिखो कुछ આઠ ચોક બત્રીસ પ્લસ એક અને જો મેળવી આપણે 8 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
આવડે મહત્વનું છે.
બરાબર છે.
যার নো স্ক্রিনশট পাঠিয়ে দিও, উনিও সেটা তোমার ফিল দেন। তাই বাকি না যে বেদা আছে যে বিদ্যার্থী কিন্তু তোমার যাতে সর্বপ্রমাণ হয়েছে। নোটবুক মোটা নিয়ে যে ব্যবস্থিত বিষয় হয়ে কোয়েশ্চেন নম্বর 1 এর তো চাটা চার মিস করে গেল সেম কিন্তু হওয়া তো আবার দাখলা তোমার যাতে শুরু করা না আছে এটা আমরা তো আবার রাখবা দা আছে কিছু বরাবর আছে যে ইংলিশ প্র্যাকটিস করতে সম্ভব হয় এই যে আই নো তোমার ইন্টারভিউ ডিউরেশন আছে তাও প্র্যাকটিস মানে তুমি জানো যে দাদা নেক্সট কোশ্চেন নম্বর 2 সিলেবাস আপনি আছে আমি জানো সুকে উপমা দিচ্ছি তোমার ইউনিভার্সিটি থেকে তোমার নোটবুক পর চলে গেলে জয়েন করে মাত্র কোন দিবে কিছু জবাব দাও সে এখানে আছে তোমার 7 এরা বরাবর এই গেলাম না সুকে আমার জীবন চলে গেছে তাও আলিয়া সিং জওয়ার পরে কিছু সে বারে ইনফরমেশন তো জবটা একদম নরম সিম্পল রেসপন্স আছে আপনি এক আনসার আপনি দিতে পারছেন তারপর আমি আবার সুইকে এক আনসার 7 বরাবর 0.47 বা আবার 6 বরাবর তোমরা আবার কি আনতে পারবে 1 4 2 8 5 আছে তো আয়া এক তো তো আ আছে তো আইসমা খালি তো আছে সে দুজনের কি বাপ আমি আবেল আছে সেম তো আইসমা শু কে কাছে আছে এক নিচে কে বে আছে তো খাস ক্ষেত্রে এর মধ্যে ভাগা করতে হবে নাম ধরে জবাব আমরা শুরু করব হবে তো এক নিচে কে বে আছে তাহলে কি আর না করতে হবে বে হবে তো আমরা আলো যে নো হবে যে আমরা আলো জবাব দেব কে তো দুই গুণ তিন নাও হবে আপনার
તેવા બે છે
James in chapter, this chapter. તો પછી નું શેર શું હતું કે તમે યાદ કરો જેટલી વખત આ અંક રિપીટ થતો હોય જેટલા અંક રિપીટ થતા હોય છે આટલા શૂન્ય લગાડવા દઈ દીધા છે એટલે કહીએ તો ફક્ત એક જ મતલબ કે કેટલા અંક પર આવશે માનવું છે એક જ અંક પર છે એટલે છ એક જ અંક એવો છે જે વારંવાર રિપીટ થાય છે એટલા માટે એક નું પસંદ એટલા શૂન્ય લાગશે એક અંક રિપીટ થતો હોય એક શૂન્ય લાગશે એટલે દસ થઈ જશે કોણ છે તો ગુણાકાર મેળવી જશે એક સાથે આ સાઈડ 10 વડે ગુણાકાર કરીએ બરાબર ડબી સાઈડ જમણી સાઈડ પર આપણે તમને કોણ કરતા 10 શૂન્ય 0.6 ગુણાકાર કરીએ 10 ગુણ્યા 1 શૂન્ય 10 x અને 1 શૂન્ય 1 અને પ્લસ કરીએ એટલે શું કે કરો 10 x આનો ગુણાકાર કરીએ તો 1 શૂન્ય છે એટલે 1 પોઈન્ટ પાસે પછી જાય એટલે 6.6 બીજા નંબર નો જમણી સાઈડ જે આપેલ હોય પ્રથમ નંબર ના સમીકરણ જે જમણી સાઈડ આપેલ છે તેને શું કરી દેતા હતા બાદ બાકી છીકરણ આમાંથી માત્ર શું જોવા આવશે છ પછી આપણે આના બે ભાગ પાડતા હતા ને આના બે ભાગ કયા પહેલો ભાગ છ બીજો ભાગ કયો હોય હંમેશા પ્રથમ નંબર ના સમીકરણ માં જે આપેલ હોય તે 0.6 આ બંને ટોટલ કરો અને પછી આપણે આ સંખ્યા બરાબર આપણે સમીકરણ બે નું શું થાય છે 10 લાગી જતી આપણે કઈ શું મળે 10 x બરાબર ના બરાબર 6 प्लस आसन का बराबर समीकरण है वो आप बराबर से प्लस x प्लस x का समीकरण है माइनस 10 x में भी y x से जो निकल से 9 x बराबर ये क्या है 6 x आया हमने लेवा तो यहां पर 6 पता है ये गुणाकार मतलब से बराबर ये से लगा क्या दिया है छेद में भागाकार में x बराबर 3 2 6 तो से यहां 3 1 9 0.47
બસ એટલો ડિફરન્સ છે સેમ મિત્ર છે તે પણ તમારે વિદ્યાર્થી મિત્ર સાથે શોર કરવાનો પ્લાન છે કે તમારો આજે પૂર્ણ થઈ ગયો બરાબર છે નો સમજાય નો આવડે તો બીજા ક્વેશ્ચન પૂછી લેવો બરાબર છે ક્વેશ્ચન સોલ્વ કરીએ ત્યારે બરાબર છે તો એટલા લેવલ પર છે શું કર્યા અને બીજું આગળ શું કરવાનું છે ફર્સ્ટ એક્ઝામ ની ઇમ્પોર્ટન્સ છે તમારે પ્રેક્ટિસ કરવી જરૂરી છે કે તમારા એક્ઝામ માં સરળ રીતે સોલ્વ કરી શકીએ